અહીંયા કાર્યક્રમ આપણે ટૂંક સમયમાં શરૂ કરવી છે. જે પાછળ ઊભા છે એ ભાઈઓ બેસી જવા માટે વિનંતી. પાછળ જે ભાઈઓ ઊભા છે એ બેસી જવા માટે વિનંતી. मां भगवती, मां बहुचर, मां पीठर, दादा कृष्ण देवी, दादा गोविंद देवी, जहां बसो दादा ना काशीदा हो गरीबाय हो बाप सहे सवाल ना नाका नी देवी, मारी प्रजाओ पावे ना राज नी देवी मां बहुचर. आज मित्रों घણા ઘણા બાર ગામથી મહેમાનો પધાર્યા, મિત્રો પડ્યા છે વાલા, અને ખાસ કરીને સોલંકી પરિવાર માં બહુચરનો કોલ. જો કે વાલા બસુ દાદાને તમે જેટલા બેઠા બધા તે ભાઈઓ બહેનો બધા જાણતા હતા. દુનિયાની માલપા ઘણા સમાજની માલપા તમારામાં ભોવા થયા છે. બસુ દાદાની એવી ગરીબાઈ હતી. એક તુરખાની માલપા જીવન ભોજા અને આ ગામની માલપા અલવની માલપા બસુ દાદા સોલંકી વાળા. મારી માં બહુચર બિરદાવી, મારી સહે સવાલના નાકાની દેવી માં ભગવતી, એના ચરણે કોટી કોટી વંદન કરવી. અને આજ અમારા લખાભાઈની ખાસ ફરમાઈશ છે કે પરવીનભાઈ તમે જે ગાવ એ તમારી દેવી પૂજકની વાણી છે વાલા. તમારા સમાજની માલપા જે રાગ રાગણી કરો છો વાલા, એ રાગણી આ તમારે કરવાની છે. કારણ કે બસુ દાદાનો બહુ ભાવ તમારી માથે વાલા. હો બા ક્યાં વાત. હલો તમામ સોલંકી પરિવાર, મારી માં બહુચર, મારી માં પીઠર, દાદા કરશનની દેવી, દાદા ગોવિંદની દેવી, બસુ ભુવાની જ્યાં ગરીબાઈ હોય સાથે ગામ ભેગા મળી અને અલવની જગ્યાની માલપા સજણના સારવે કિરોલ કરતા હોય કે હે માં, હે મારા દાદા કરશન ગોવિંદની ભગવતી માં, આજ તારા ચરણે શીશ નમાવું છું માં. ખાલી ગલી ભાષાની અંદર તમામ હાથે ગામના સોલંકી પરિવાર આજ મારી ભગવતી બહુચરને યાદ કરે, મને પીઠરને યાદ કરી જાય. અને કદાચ મારા હાથ ગામની માલપા સોલંકી પરિવાર જલા કૌરની માલપા પ્યાસરી પૂજાતી હોય અને આવા નવરંગા માંડવે તો હાકોટા ન મારી જાવ ને તો સોલંકીના કૌરની માલપા બહુચર બિરદાવી નો કહેવા. મારી બરદાળી પાવૈના રાજની દેવી, મારી સંકલ્પુરના બેહણાની દેવી, મારી કુકડિયા તારા કરોડ ઓલા મુગલો એ તળ્યા તાવા માય. ક્યાં વાત. તેથી બારની વેળાએ બોલાવ્યા મારી બહુચરા. હીરા ઘરમાં મારી માં બહુચર પૂજાતી હોય, મારી સહે સોળના નાકાની દેવી, પરદાળી પાવૈના રાજની દેવી, સાડા 12 નો પંથ હોય એમાં માં ભગવતી મારી માં બહુચર હોય. બા ત્રિપુરાની સુંદરી બોલો બોલો બા.
આમહા આમહા આ આમહા કંકાલ આ કંકાલ એક દિવસ ગઈ માલપા મારી માં બહુચર વ્યાણ થાય મારા દાદા કરશન ગોવિંદની દેવી હા કાશીગાની માલપા હાથ ગામનો ભૂવો બસુ ભૂવા લોભ નહીં માયા નહીં અભિમાન નહીં અજડાય નહીં આકાર નહીં લોભી નહીં લાલસુ જેની ક્રોધ વગરની કાયા એવા પુરુષની મને બહુચરને માયા લાગી છે હો બાપ એ સુખ જાય સુખનો પાયો જાય અને ધરતીનો જલેસો નવલખ તારા સાંધો સૂરજ ધરતીના માંડા મંડાણ દે અને આ અવળી જગત માથે કરશનની દેવી ગોવિંદની દેવી ગણવટ હિસાબ કરું છે કાયદો કરેલો ખોટો પડવા દઉં ને બધા બસુ હોવાની ભક્તિની માલમાં ખોટ લાગી જાય હો બાપ બોલો બોલો માં માલપા મારી ભગવતી પૂજાતી હોય બાપ એમાં એક ખાસ કરીને સોલંકી કોલ સાત ગામનો મઢ હલવની જગત માથે અને જેથી મારી ભગવતીને કહે છે કે હે માં તારા ચરણે કોટી કોટી વંદન કરોડું વંદન કરું છું માં માં અને તેથી આ જગ્યાની માલપા મારી માં બહુચર વ્યાણ ગાયો કે મારા હાથ ગામની માલપા મારી બહુચરને યાદ કરે અને એ હાથ ગામની માલપા જો ભાંગર નર ખાવા દઉં ને તો મને બહુચરને ખોટ લાગી જાય હો બા બોલો બોલો એવા મારી માં બહુચર મારી માં પીઠળ વ્યવહારિયાના વ્યવહારે ધર્મિયાના ધર્મે અળવની જગતની માલપા બસો ભગવાના મખે બોલે ત્યારે મારી વસ્તી કોઈ દખની ઘડી આવે કોઈ મારી વસ્તી સામે કાળી નજર કરે કાળી નજર કરે આંગળી સીધે જો પોસાની ખબર લઈને પાછી ન વળું તો મને બહુચર બિરદાડીને કોઈ માને નહીં બા આવા બોલો બોલો મારી માં બહુચર જહો બા મહા મહા મિત્રો હાથ ગામની માલપા જે મારી હાથ ગામની વસ્તી છે ને અત્યારે મેં ગોવિંદની દેવી મેં કૃષ્ણની દેવી એક માળાના મોતી ફાળ્યા હો જગતની માલપા બોલો બોલો એક માળાના મોતી બની અને સદનના ઝાડવે જે કિલોલ કરે છે ને આ જગ્યાની માલિકા મારી વસ્તી માથે જો મેઘા ડમનના સાયા ન રાખવું ને અને કંકના લેખ લખેલા જો ખોટા પડવા દઉં ને તો મને ગોવિંદની દેવી મને કૃષ્ણની દેવીનો ઓળખે કરવા હા ભગવતી હા
મિત્રો એક જમાનાની માલપા મારી માં બહુચર બિરદાવી મારા દાદા ગોવિંદા કૃષ્ણની દેવી વ્યાણ ગાય કે મારા બસુ ભુવા જે હાથ ગામનો મેં તને ભુવો બનાવ્યો છે ને કાંડે કાકડ ગાજી કંકુનો સામનો કર્યો તો મસ્તનો થાવા દઉં તો રાજ્યની દેવી સૌદરી મારો જગનો જામીન બની જાય દાબા માલપા સોલંકી કુળની માલપા બહુચર પૂજાતી હોય અને હૈયાની માલપા હાકલો મારે અને જેના હવાશેર હાડકા હાસા હોય જેના સપન કો રોવડા હાસા હોય અને આજ મારી બહુચર નું નામ પડે અને હાકડો જો ન મારી જાવ ને તો સોલંકીના કુળની માલપા બ્યાસરી ન કહેવાય બાબા આ ભગવતી હારા મારી બા બેસરી હા મિત્રો દેવી રહેલે ભાવની ભૂખી છે ગરીબાઈની ભૂખી છે વ્યવહારની ભૂખી છે પૂજની ભૂખી છે કાશીના જેને કર્યા હોય જેને સેવા સાકરી કરી હોય ને આ એની દેવી છે હો બા આ મિત્રો થોડાક નીચે બેસી જાવ મારા વાલા આ મારી ભગવતી બેસરી હવા મિત્રો આ જગ્યાની માલપા આગળના યુગની માલપા બસો દાદાએ ખુદ વાત કરેલી હો વાલા હા દાદાએ ખુદ વાત કરેલી નીચે બેસી જાવ મારા વાલા આ જગ્યાની માલપા મારી દેવી રહે ને એ રગા ફાજીનો કાંટો છે બા બોલો બોલો ન્યાયનો કાંટો છે કોઈ મારી હાથ ગામની વસ્તી સામે આંગળી સીધે અને અવના પાલક સામે સુરતા લગાડે અને હારા તંજીની મારી પાસે લાગ્યાનો લાગ નો સૂચી જાવ ને તો તમને ગોવિંદા કસરીની દેવીને ખોટ લાગી જાય હો બા બોલો બોલો જગ્યાની માલપા અધૂરી વાર્તા પૂરી કરાવી અને ભુવા પડિયાની જોડીઓ બનાવી આ જગ્યાની માલપા વ્યાણ ગાય મારી ભગવતી કાયદો ગાય કે કદાચ દક્ષની ઘડી હોય માથે વિપતનું વારનું ઘેરાણું હોય અને આજ મારા ગોવિંદાની દેવી કૃષ્ણની દેવીના દોઢ ટપોરો મારે મારી વસ્તી અવધી જગ્યાની માલપા મારા પાલક સામે મારા થડા સામે સુરતા લગાડે અને પવનની પોતળી થઈને તો કોઈ આપણે ન કરી જાવ ને તો ગોવિંદાના ભાગલેની દેવી ન કરે હારી જાય કેવા દાદા આત્મકાલ આત્મકાલ क्या बात क्या बात क्या बात क्या बात जगतनी मालपा आज मारी भगवती ब्यासरी अवनी जगत माथे दादा करसननी मनावेली भगवती दादा गोविंदनी देवी बसु भुवाना जा काशीना होय અને આવા જગતની માલપા મને બહુસંગના હાકોટો મારે અને આવી જો ઊભી ન રહું ને તો મારા ધર્મિયાનો ધર્મ લાગ્યો હો બાપ કરેલી કમાણી કોઈ ની જાય નહીં
કરેલા કોઈના કાશીદા જાય નહીં, કરેલી સેવાયું જાય નહીં. ગાયના સિંગડા માથે રાઈનો દાણો ઠરે એટલી ગરીબાઈ જો દેવી ભાળે ને વાલા, અને પથારીમાં હુતા હોય જો ધારેલા કામ પાડ ન પાડે ને તો એ મારી બહુચર ન કહેવાય. આવા મિત્રો જીગાની માલમાં મારી માં બહુચર, મારી સહે સવાલના નાકાની દેવી, મારી મુંગલી પાવઈના ભગવા ભેટની દેવી, દણવટ કરે, હિસાબ કરે, કંકુના લેખ લખે. જીગાની માલમાં જે મારા ગોવિંદા કરશિયાનો જે વાવટો સડ્યો છે ને, બામન ગઢનો જે વાવટો સડ્યો છે ને, આ મારી હાથ ગામની જે વસ્તી રહે ને, એ મારા વાવટા સામે સુરતા લગાડે અને દુઃખ જો પાણી ભણે પી ન જ આવે તો મને પ્યાસી ને મને પીઠણ ઓછે તો હવા. બોલો બોલો બા. અરે ભાઈ ખાસ કરીને સ્વયંસેવકોને એક નમ્ર વિનંતી છે વાલા કે આજે લોકો ઉભા ને વાલા હાવ પોતપોતાની જગ્યાએ બેસી જાય વાલા સર્વે. અને ટૂંક સમયની માલિપા આપણે ભુવા પઢિયાર વાલા પધારે છે, આપણે એની રાહ જોઈને બેઠા છે વાલા. એટલે સૌ ભેગા મળી મનની માલિપા એવી સુરતા લગાડો મારી ભગવતીના ચરણે એના પાલખે કે તમામ દુઃખ દાવદ ભાંગીને ફૂકો થઈ જાય ભાઈ. એટલે આજ મારી માં બહુચરનો નવરંગો માંડવ હોય, જીગાની માલિપા કંકુના લેખ લખે મારી ભગવતી બાપ. આ ગેલા ભાઈ હેલો. એના ચરણે પુષ્પો ચડાવવા છે વાલા. માં ભગવતીના ભુવા પધારી રહ્યા છે, ભાવથી માં ભગવતીનો જયકારો કરજો. બોલીએ બહુચર માત કી. મિત્રો જેટલા માનવી બેઠા છે, જેટલા ભાઈઓ બહેનો બેઠા છે, બે હાથની ભુજા ઊંચી કરી જોરદાર જયકારો કરો વાલા. હા બે હાથ ઊંચા કરી જોરદાર જયકારો. બોલીએ બહુચર માત, પીઠણ માત, કરશન દાદા, જહો જહો ગોવિંદ દાદા, હા માં બસુ ભુવાન, સર્વે પંચના દેવ. જાઓ જાઓ પધારો પધારો પધારો.
આ માતાજી જા હોય બોલીએ સવદ માત કી રાજા બાપા જય હોય ઓહો ભુવા પડિયાર પધાર્યા છે વાલા, સૌ નીચે બેસા વાલા. સ્વયં સેવકોને એક નમ્ર વિનંતી વાલા, બધાને આમ તમારી રીતે. હા તમે બોલો ભાઈ. સ્વયં સેવકો થોડું અહીંયા ધ્યાન આપો. અહીંયા ખોટી ગીર્દી ન થાય, અવ્યવસ્થા ન થાય અને અહીંયા દેકારો ન કરો. અહીંયા કોઈ બોલતા નહીં. બસ હંધાય શાંતિથી વાલા બેહી જાઓ પોતપોતાની જગ્યા લઈ. પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. અહીંયા જો આપણે પાછળ અહીંયા આપણને હજારો માણસો જોવા વાળા છે, એમને કાંઈ દેખાતું નથી એટલે આપણે આગળ વાળા બેસી જાઓ. હા બસ એમ આપણે આગળ વાળા બેસી જાઓ. પાછળ હજારો માણસો જોઈ રહ્યા છે, કોઈને અહીંયા દેખાતું નથી. પેલા આપણે આગળ જે છે એ સમજો. ગમે ત્યાં તમારી પોતપોતાની જગ્યા લઈ અને બેસી જાઓ. એ અવાજ કર્યા વગર બેસી જાઓ. અવાજ કર્યા વગર બેસી જાઓ. અહીંયા આપણે શાંતિ રાખીશું. સ્ટેજ ઉપર શાંતિ રાખશું. એક પણ ભાઈઓ અહીંયા અવાજ નહીં કરે. એક પણ ભાઈ અવાજ નહીં કરે. જય માતાજી. હા વનરાજ મિત્રો ભુવા પડિયાર પધાર્યા છે વાલા, જેની આપણે રાહ જોતા હતા. ગેલા ભાઈ 1 મિનિટ અહીંયા આવશું. આયો માં ભગવતીના બાનાધારી ભુવા પડિયાર બિરાજે છે. પંચના ભુવા પધાર્યા હોય, સર્વે પાસેથી આશીર્વાદ લેવા છે. તમે જેટલી શાંતિ રાખશો એટલી મજા આવશે ભલા. એવા વિઘ્નહર્તા
શુભ કરતા ગરબા ગણપતિને યાદ કરી દેવ ડાયરાની શરૂઆત કરીએ. माँ पार्वती जल जिलन चली माड़ी नारी नवले आयंगनो में तारी अरे ये ना घड़ी मणियां देवी सर्वे भूतेषु मणि शक्ति वाणी रूपे संसिता मणि नमस्तसे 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 ओहो मणि नमस्तसे બસ બસ એટલું જ છે. મારી શાંતિ કરણ જગ ભરણ મારી ઘડન ઘડા જલ મારી ઘા મારી એથી નમુ યાદ નારાયણી અરે મારી વિષ્ણુ રૂપ તું વેરા મિત્રો અજીગાની માલપા આજે બસુ દાદા વ્યાન ક્યાં ને એ વ્યાન મને અત્યારે હજી યાદ છે. ભલો ત્રણ વરાથી જાણવા કે પરવીન અજીગાની માલપા મારી બહુચર ને ગુણની દેવી છે. ગુણના હગા છો. આ ગુણની મારી વસ્તી છે. જે હાથ ગામની માલપા મારી બહુચર નું જે કળ છે ને મને મારી દેવી આ જગ્યાની માલિકા હવાયો રાજા બનાવ્યો છે. મને બસુ ભુવા બાય બાય એટલે આ જગ્યાની માલિકા મારા ગોમી તો મારા દક્ષિણની દેવીનું નામ આવે, મારી બ્યાસરીનું નામ આવે અને મારા બસુ ભુવાના કાશીદાની માલિકા પુણ્યના ઢગલા અમે સુરતા લગાડે જગ્યાની માલિકા. અને જો કડવો કાઢો વાગો તો મારા લખા આ જગ્યાની માલિકા માંગ એટલા જો કાયદા કરતી પાછી પડી જાવ ને તો રાજ્યની દગાવડી સમુદ્રી મારો જગનો જામીન બની જાય. બા કારણ કસગાની માલિકા એવા ગણવત છે, એવા કાયદા છે, દેવી બોલી છે, ધ્યાન ગાયો, કાયદો ગાયો. અજગાની માલિકા જે ચાર નવાલા લઈ મખવા લઈ મારી માં બ્યાસરી ઉભી રહે અને તેથી વ્યાન ગાયો, કાયદો ગાયો કે મારા બસુ ભુવા 89 વર્ષ આવડતા રહે એ મારી બ્યાસરી નો લેખ લખેલો છે. અજગાની માલિકા મને દેવીને યાદ કરે. હાથ ગામની વસ્તી મારા બસુ ભુવાના નેફે છે. હો બાપ જેટલા વ્યાન બોલાય છે વાઘરિયાલ વ્યાન છે. હો ભાઈ સમજો કાયદા ને વ્યાન ને સમજો તો નેફે બસુ ભુવાના નેફે હાથ ગામની વસ્તી વાળા હે હાથ ગામની વસ્તી બસુ ભુવાના નેફે ક્યારે વળગી અને આ જગ્યાની માલપા તીરથ ધામનું જાત્રા યાત્રા બનાવી અને મારી માં બહુચર બિરદાવી કંકુના લેખ લખી કરસિન્યા ગોવિંદની દેવી વ્યાણ ગાય. જબડા જગ્યાની માલપા વ્યાણ ગાય કંકુનો સામનો કરી તો બસનો થવા દો અને મારી વસ્તી વૈષ્ણવ આવડું પાડે અને આવી તો ઊભી ન રહો ને તો મને બ્યાસરી ને જગ્યાની માલપા જાણે પણ મારી વસ્તી હો બાપ.
મારા વાલા વિહામાં મારા વાલા વિહામાં મારા પ્રાણ મરી જોયેલી વેળાનો ધણી મારો વહની વેળા ભાગ્યો એ મારો ભાંગલનો ભેરું અને વગેરે માંડવાની માલિકા કીધું તું કે પરવીન્યા આ જગ્યાની માલિકા મને બ્યાસરી એક જ્ઞાન કીધો છે કાયદો કીધો છે બોલો દાદા કે હાથ ગામની જે મારી સોલંકી કુળ છે મારી વસ્તી છે અને મારી બ્યાસરી નું નામ પડે અને જેને તાળી પાડવા દો એના જગ્યાની માલિકા ભાંગલ નર થવા દો ને તો તમારા કરસીના ગવિદાના ભાગ લે દેવી નો કહેવાય હો બા હા મારી તારા કાયદા તારા વ્યાજ તારી વાતું આ જગ્યાની માલિકા ભૂવો પડિયાર બનાવી કાજે કાગળ બાજી ડંકરો સામે તો બચતો થવા દો કૃષ્ણ વસ્તુ ધણીપુર મારવા જાય બધા રાજની સમુદ્રમાં જન્મ દાખલ કરી લાવા આ પ્રકાર કૃષ્ણિયા ગોવિંદનો વ્યવહાર વાલો લાગે મારી બાબ્યા શ્રી નમના હા મારી હા મારી રાતની અરજુ મારી કવની ભાંગલા નરમે જીવા મંદરની જનારી મારા દાદા કંસરિયા ગોની દાદા એક સુરની ઓ મને બધું ભવાની ભગવતીને યાદ કરે અલા જગ્યાની માલપા મારી વસ્તી માટે મેઘા જમા હા મારી હા મારી પરદાની પાવે રાજની દેવી રે મારી ભાગલ હજી વલની કરનારી મારી બાબ્યા શ્રી અરે તે વ્યાણ ગાયો આ જગ્યાની માલિકા બોલ ને તો તારા કંકુના લેખ લખેલા ખોટા પડે ને તારા ભાગ્યલા ભય પડે ને હા મારી હા એક દી મના જીવન બનાયા મજણી લંગાજી મારા કરુણા ગયા મને કૌશલ્યા ગોવિંદાની દેવીને કપોરો મારે પવનની ફૂલડી થઈ ઉઠી મોરવતી એ આવડની જગ્યાની માલિકા નહીં પણ હાથ ગામની માલિકા મને કૌશલ્યા ગોવિંદાની દેવીનો દોઢ કપોરો મારી વસ્તી અને મારા બસુ ભુવાની ગરીબાઈની માલિકા તાંડે કાગળ બાજી કંકલો સાંગલો મસ્તો થવા દવને તો મને રાજ્યની સમુદ્રી જગનો જામીન કરી દે કરીના લો લો હા મારે હા એ આજ મારી બેલતરનું નામ આવે અને તો હાકો તો ન કરો ને તો સાવંતીના ખાવની માલિકા બ્યાસરી પૂજાની લઈ જવાય બા સતરી સરી આજની તારા પઢિયાર પર રાજન મારા હરેશા બીસ લઈ એ મારો બનાવેલો પઢિયાર મારા ગોવિંદા કંસનિયાના વ્યવહારનો બનાવેલો પઢિયાર સતની સરી આપી અને
આ જગતની માલ પર જો ભૂવા પડિયાની જોડ ન બનાવી દઉં ને તો મને બેસરીને કોઈ માને નહીં. હા વળી મિત્રો આ જગ્યાની મારી પાસે 1.5 જાનની મારી પાસે વ્યાણ ગાયેલો 1.5 જાનની મારી પાસે વ્યાણ ગાયો કે મારો લાખલાલો મોટો રહ્યો ને એને પણ યાર પણ તમે બે મિનિટ બેહો કરે આવશે. હા હા જગ્યાની મારી પાસે વ્યાણ ગાયો કાયદો ગાયો કે મારો લાખલાલો મોટો દીકરો જે રહ્યો ને જગ્યાની મારી પાસે દોઢ ટપોરો મારે મને બેસરીને મને કરસીને ગોવી દેવીને ઓઈશાળો ટપોરો મારે અને સતની સરી હાથમાં સુપ્રત કરી ધર્મની ઢાકણી હાથમાં સુપ્રત કરી અને કાંડે કાકડ હા વાળે મરી વાલા વાલા દેવી કરસનિયા ગોવિંદાની દેવી ને મોશાવો ટપોરો મારે આવી નો ઉભી રહો. અરે મારી વસ્તી આ જગ્યાની માલિકો મને કરસનિયા ગોવિંદાની દેવી નો દોઢ ટપોરો મારે મોશાવો ટપોરો મારે અને પવનની ફૂંકડી થઈને આવી તો કંકુના લેખ લખેલા તો ખોટા પડવા દઉં ને મારા આપનો પડિયાર બનાવી સચ્ચી સરી હાથમાં સુપ્રત કરી અને કંકુનો સાંગો તો મસ્તો થવા દઉં ને તો મને બેસરીને મને કરસનીની દેવી મને ગોવિંદાની દેવીનો ઓઠે કરતા કામડે આજ આ જગ્યાની માલપા તારો લીલા કરો નવરંગો માંડવ અને તને સતની શરીરે સુપ્રત કરી હોય અને આ જગ્યાની માલપા તારા આપના પૂન ધર્મનો જો પડિયાર બનાવેલો હોય અને આ વસ્તી હાલત ટપોરા મારે અને આવી જો હાકોટા ન કરે ને તો કરસની ગોવિંદાની દેવી તને ખોટ લાગી દે હો. સુનકાર બનીશ માયા કે અંદા પોસવા વિષ્ણુ કરસરિયા ગોવિંદની દેવી અમારી ભાંગલ આવા તારા ભાગલે ભાંગલ વાડે જાપો પડવા દેશની મારી માં બ્યાસરી બાપ એટલે કદાચ મારા હરેશિયા મારી બ્યાસરીના થોડા સામે સુરતા લગાડ અને 5 આવડા ઓછાવા 5 ટપોરા માર અને કરસનિયા ગોવિંદની દેવી તો હાકોટા ન કરું તારા પણની માલિકો પ્રવેશ કરી અને મારી હાથ ગામની વસ્તીને જો ખમાનો અક્ષર ન બતાવું ને તો મને કરસનિયા ગોવિંદની દેવીને ખોટ લાગી જાય મને બેસરીને બા. અમારે હં છતાં હાલ્યા ગયા તારા પડતા પડ્યા આમાં કોઈ તારા વ્યવહારિયા તારા સેવક તારા ધર્મિયા તારા પુણ્ય વાળા તારા ગરીબાઈ વાળા મને કરસનિયા ગોવિંદની દેવીને હાડા ટપોરા જગ્યાની માલપા મારે વૈશાવો ટપોરો મારે અને જેમ કુંદડી વવાકો કરે ને દરિયાના ભેટની માલપાજી એમ તો વવાકો ન કરી જાવ ને તો મને બેસરીને જગ્યાની માલપા જાણે કોણ હોવા. ભાગ્યલા ભોય પડવા દસની મજમાં બેસરી એ આ તો વિશ્વાસી પંખીડા મારી તારા નામનો વિશ્વાસ કર્યો હોય આ જગતની મારી પા તારા કરસનિયા ગોવિંદાના વ્યવહાર કદાચ મારો હાથનો બનાવેલો પડિયાર મખમાંથી બોલે એટલા તો વ્યાણ પાળી ન દઉં ને તો મને કરસનિયા ગોવિંદાની દેવીને ખાજે ખોટ બે બને આ જગ્યાની મારી પાસે ચાહે પણ તારું કરેલું હોય ને વાર્તા તારી માનેલી હોય અને તારા જો આપના પૂન ધર્મનો પડિયાર બનાવેલો હોય ને તો તને હાલ કહેવાનો વધાર હોય ને તને વૈશાવો ટપોરો હોય ને મારી કારણ આ તો તારા આપનો પડિયાર બનાવેલો છે. આ જગ્યાની મારી પાસે દેવી બોલી છે કાયદો કર્યો છે ગાન ગાયેલો છે.
તારા લાખલાની તને ગરીબી વાલી લાગી હોય તારા લાખલાના કાશીદા વાલા લાગ્યા હોય ભલે તારા લાખલાના કાશીદા યે ના હોય હા સરિયા બની દેવીના મન લાખલાની દેવીના તપોરો હોય મારા લાખલા જેવો ખેવો બોલો નહીં તને પ્યાસરી રે મારા દાદા સરિયા બવિતાના યશવંતી અરે મારી વસ્તી આજ ગાલી મારી પા અને કૃષ્ણ ગોવિંદની દેવીના જો તપોરો મારી જાય અને લાખલાની દેવી હોણે વખરો ન દવને તો મને બેસીને ખોટ લાગી દવા અરે ત્યાં વ્યાણ ગાયો અને કાયદો ગાયો અત્યારે ભલે ત્યાં વારું લગાડી મળી આવવા કારણ કે આજ પહેલી વખત છે એટલે દેવી તને સાસુ કાંઈ કહેવાય નહીં પણ કદાચ રણ વેગડાની માલપા તારી હાથ ગામની વસ્તી અરાણી હોય અને તને બસુ ભુવાની દેવીને તને લાખલાની દેવીને ટભોરો મારે આ તું નો આવ્યો ને તો હાથ ગામની માલપા રાડ પડે દેખાડો પડે હો લાખલાની દેવી મળે હે मणि सुनकार विष माया के अंदा पोसला विष्णु तारा पशु लाखाना काशीदा याद कर ले मरा पशु भुवानी भक्ति वाली लागी जिना काशीदा वाला लागा सेवा सागरी वाली लागी मध्या आप भी चढ़ा देखिया भाइयों अरे मित्रों आया व्यान गायो कायदो गायो आज आगे देवी बोली ना कायदे देवी आवे कि तार बेटा आज क्या जी माल पर हाथ गामनी जे वस्ती रहे एक दी मारा बसु भुवाना मखे खमाय की दिले जो मरे थावा तो पर बसु भुवाना काशिदा मारा लाखलाना काशिदा जो येले जावा तो અને મારા ધર્મના સોપડામાં જો જમે ન કરી દઉં ને તો મને બ્યાસરીને મને ગોવિંદા કૃષ્ણની દીકરીને ખોટ લાગી જાય બા દીકરીને ખોટ લાગી જાય બા મરિવાલાની બાબા દેવી મરી તો હરી ગંગાજના ઘાટની દેવી માલપા મારા બસુ ભુવાનું જે કાશીદું છે એની જે ગરીબાઈ છે મારા લખા મારા હરેશા આ જગ્યાની માલપા મને બેસીને યાદ કર અને આ જગ્યાની માલપા મને ક્ષેત્રમાં ઊભી થાવ ને અને ભૂવો પડિયાર બનાવ્યો તો કંકનો સાંજો તો મસનો થવા દઉં ને તો મને બેસીને ખોટા બોલી કહે છે દાદા આમાં બસુદાદાને એક બ્યાન ને બહુ એને બહુ ભાવ હતો મેં આગળના મારવામાં ગયો હતો કે પરવીને આ વ્યાન ની માલિકા તું જીતી ગયો કેવો
મેં એક વ્યાણ ગાયો હતો કે આંબો સુકાય ઢાબર વળાય એને આગુના ગુણ સાંભળે હો બાપ. આજ આ જગ્યાની માલપા કૃષ્ણની દેવીને ગોવિંદની દેવીને એના પશુ મોહન આગળના ગુણ યાદ આવ્યા. આગુના ગુણ યાદ આવ્યા. હાથ વનની માલપા મેકી હાથ વન બાપૈયા વન કન્ના વન ઘોરી વન મેકી અને હુકલ આંબો છે આંબા માથે કોયલ તવકા કરે છે. તારે જનના ઝાડવા કહે છે ભાઈ કોયલ ગાડી બની આટલો બધો દેખાડો આટલો બધો શું છે ભાઈ. તેથી કોઈ ડાયા માણસે પૂછ્યું ભાઈ તમે શાના દાંત કાઢો છો કોયલ ગાંડી નથી બની એને પૂછો ને જવાબ આપો. અને તેથી નાકને જઈને કોયલને પૂછે છે બા આવું હર્યું ભર્યું વન છે એની વાત બોલતી હુકલ આંબા માથે બોલે છે. અને તેથી કોયલે જવાબ આપ્યો કે ભાઈ તમને ખબર છે આજે હુકલ આંબો રહ્યો ને એક જમાનાની માલપા કટા ગુડ ને માથે શીતળ સાવર મીઠા મધુર ફળ આવતા હતા. હે આજે એના ગુણ મને યાદ આવ્યા છે. મારા માવતર મારા નાના નાના બસડા આની માથે ઉછળી મોટા થયા છે. હે એના મને ગુણ યાદ આવ્યા છે. એ ગુણને રોવું છું ગુણના આહુડાને રોવું છું બાપ. એમ આ જગ્યાની માલપા બસુ હોવાના લાખલા પઢિયાના ગુણને યાદ આવ્યા છે. ગુણની માલપા જો હાકોટા ન કરીને તો કૃષ્ણજી ગોવિંદની દેવી તને ખોટ લાગી જાય બાપ. તને ખોટ લાગી જાય બાપ. અમારે मन कृष्णया बोली राजवा मन खेवा मन मन बोली राजवा मरा लाख लानी गरीबी बाजी लागी मरा बसु भुवानी गरीबी नो वर तो राजो मन ब्याकरी हमरे हमरे बोल बोल मारा धार या पवन मारा मिठड़ा मेहमान मारो धार या पवन मारो मिठो पधारो मारा दादा कृष्णया बोली लगी આસિકાની માલપા મારી માં પીઠળ મારા દાદા કૃષ્ણની દેવી મારા દાદા ગોવિંદાની દેવી આપણે ફૂલડા વાળા જે રહ્યા ને ચારેય ભુવા પડિયાર ધૂણી જાય ને પછી ફૂલની માથે વર્ષા કરજો બરોબર. તાવથી ઘડી ફૂલડા વાળા શાંતિ રાખજો. ના ના એ પછી પૂછ્યું આપણે. હા એ નિરાતે પૂછ્યું પેલા ભુવા પડિયાર ના આશીર્વાદ લઈ લે. આ થોડા નીચે બેસી જાવ ને તો કઈક પીઠળના ભુવા પડિયા માલાભાઈ અને રૂપાભાઈ એની પાસે આશીર્વાદ દેવી આપણે વાલા મરી વાલાની વાલા દઈ દેવી મારા દાદા કૃષ્ણયા ગોવિંદની દેવી મરી બાત પીઠળ તારા નામ નમસ્કાર તારા તેજ નમસ્કાર બડે બડે અલની જગ્યાની માલપા મારો માલો ભૂવો મારો રૂપવો પડિયાર મને પીઠળને યાદ કરે. આ જગ્યાની માલપા જો કંકુના લેખ લખેલા જો ખોટા પડવા દો તો મને પીઠળની જગ્યાની માલપા જાણે કોણ હો બાપ. અમારી અમારી જે વ્યાણ ગાયો તો કાયદો ગાયો તો आज मैंने ब्यासी मैंने पीठल ने याद करा जगह मालिपा અને મારા લખલા મારા હરેશિયા મારા માલિયા મારા રૂપલા ચાર નો ગુજરો ગુચેલો તો ફોટો પડવા દઉં ને આ ચારે જે ભૂવો પડિયાર કરે ને એ મારી બ્યાસરી ના મારા ગોવિંદા કૃષ્ણ દેવીનો પીક કેલો છો. દિશો નહીં દર્શો નહીં પણ એની વાહે કાયદા જે આવે ને એ કાયદે ઉભા જે ચારે જાવ આ ચાર ભૂવો પડિયાર રહ્યા
એ મારે કરસીના ગોવિંદાના કાયદે ઉભા રહ્યો અને જો ઠાકુર ઢોળાવો તો હાથ ગામની માલપા જો ભમરો બે આવવા દઉં ને તો મને કરસીના ગોવિંદાની દેવીને ખોટ લાગી દે બા આવડે મારી ઢોલક ના કડી લાલી મારી પીઠડી લેની જગત નો યાદો મારી બાવનાય પીઠડી મારી સારણ નાને હરી રમનારી મારા દાદા ગોવિંદ કરસનની દેવી કરસન ગોવિંદાની દેવીને યાદ કરે મને બેસરી પીઠાડને યાદ કરે અને પવનની પુતળી બની જો ભલે ભલે જવાબ ન દઉં ને તો મને કરસનિયા ગોવિંદાની દેવીને માનશો મરી સજણી લેજો મરી સજણી લેજો મરી મોઘાની દેવી મારી વડાની હયાની પોરાણ મારી વડાની હયાની પોરાણ મિત્રો મિત્રો વડાની હયાની પોરાણ મારી માં બ્યાસરી મારી માં પીઠળ ભાઈ ભાઈ વડા સેવક કોને કહેવાય મારા દાદા કરશન મારા દાદા ગોવિંદ મારા દાદા બસુ લાખા એને વડા સેવક કહેવાય મારી વડાની હયાની પોરાણ મારો હયાનો હાર મારું મનનું માનવ્યું મારો બસો ભૂવો રહ્યો ને એક જમાનાની મારી પા મને 82 ને મને પીઠમને કોઈ દોટ ટપોરો માર્યો કે મારા લખા આ જગ્યાની મારી પા 82 ને ટપોરો માર્યો ભાઈનું પોતાનું બૈરું જ્યારે કમામાં વી ગયું અને તેથી મારી માં 82 ને દોટ ટપોરો માર્યો બસુ ભુવાની દેવીને દોટ ટપોરો માર્યો કરસીના ગોવિંદની દેવીને દોટ ટપોરો માર્યો તમારી ચાલ ગઈ એક દી આજગાની મારી પર તારા બસુ ભુવાનો જો કાશી તો વહીની ગરીબાઈ હોય તો તારો લખલો કારા આહુડે રોવે છે હો અને તેદી મારી માં બ્યાસરી કાન પવ દઈ કે મારા લખા 20 નહીં 3.5 જે થાય અને પવનની પુતળી થઈ અને જો મોડું હજી પણ ન કરું પ્રાણ ન પૂરું ને તો મને કરસીના ગોવિંદાની દેવીને ખોટ લાગી દે બા આવડે આવડે મારા દાદા ગોવિંદની દેવી કરસનની દેવી આવીને વેરી કદાના જમડાના હાથમાંથી જીવ છોડાવી અને આ મારી વસ્તીની 80 ના હાથ વરાની જો આવડતા નો તો મને કરસનિયા ગોવિંદાની દેવી મારા બધું ભુવાના કાશીદાના અને મિત્રો એક ખાસ વિનંતી છે તમારે વિનંતી આ ફુવા પટિયા રમેશ વાલા તમે પૈસાનો ઘોર કરો મારી વાત અહીંયા જે વસ્તુ રાખી દાવડિયા આ સાઈડમાં લઈ લો 60 માં લેવાનું કારણ કે માંડવાને ન્યાય મળે ભુવાને ન્યાય મળે દેવીને ન્યાય મળે અને હવ પર્સને ન્યાય મળે હવ ગોઠીને ન્યાય મળે વાલા અને આ છોટા વાળા પાછળ વ્યા જાવ પણ તમતારે છૂટા ઉડાડો આપણે કામ આગળ ભાઈ લઈ લો તમતારે અહીંયા બધું ભેગું થાય પાછળના ભાગમાં લઈ લો અને માતાજીના આશીર્વાદ લેવા છે હજી તો બહુ વાત આવ્યું ક્યાંની કહેવાય છે વાલા આ પાસે મિત્રો મને વાત કરી લખાભાઈ આ દેવીના પરસાની વાત કરું છું વાલા ત્યાં જગ્યાની મારી પાસે પરસો મારી માં 82 મારી માં પીઠડે પૂર્યો છે ને એની વાત ભાઈ ફોનમાં રોવા માંડ્યા કે મારી દેવી મને શેષ્યો ના દેવી કોઈ દી શેષરે કાંઈક મારા બસુ ભુવાની ગરીબાઈની માલિપા કોઈ ફોટ પડી કે તારા ના અને દેદી પાલકની માલિપા જે જઈ અને 5 આંગળા ગોશાળ આંગળા પાડ્યા ને કે મારા લખા 20 ને બટા દલદીર બનીશ ને સર્જન ડોક્ટર બની પવનની પુતુલ થઈ માથે હૈયાનો હાથ ફેરવી
અને 88 વાતની આવડતા ન કરી દઉં ને અને જમનાએથી તો જીવ પાછો ન લઈ લઉં ને તો કૃષ્ણ ગોવિંદની દેવીને ખોટ લાગી જાય હો બાપ આમરે મારી વાડી વેણકલીશ નહીં મારા દાદા કૃષ્ણની દેવી મારી બોલવી મારી વાલા કાયદો ગાયો કે તારે એક ગામની માલપા ને 7 ગામની માલપા કદાચ તો હોય સૌ આવું પડવા દો અને લાગ્યાનો જો લાગ નો સુકું કોઈનો તો હવા મહિનો હોય 3.5 દી હોય મારી બેસી જો 3.5 ઘડી થવા દો અને પાણી ઘણે તો પી ન જાવ ને લાગ્યા ને તો કરસીજા કોઈ નવી દેડી બસુની જીને ઓટે કરતા બોલવા દેશરી મનમાં બેસરી તારા કંકુના દેખ હા મને ઈ કાયદો તારો હસો લાગો ફેકે લાગો ભાઈ જે હો મને કોઈ મારી હાથ ગામની વતની હાલ લાગ્યો લાગ માને આ નો બે લાગ્યો માગ નો સુકવું દાસની રે મને કરસન્યાની ને ઓ ભાઈ બીજા હેઠા બેસી જાવ વાલા રે મારી વસ્તી આજ ગાની માલપા મારા કાયદાના કરેલા ખોટા પડવા દઉં મારો અમર કાયદો મારા કંકુના લેખ લેખેલા ખોટા પડવા દઉં ને તો આઈજાની સમજણી મારો જગમો લાગ્યું છે હો મિત્રો તમે કોઈ સાંભળ્યું ન સાંભળ્યું પણ મેં સાંભળ્યું અત્યારે દેવી બોલી મારા દાદા કૃષ્ણ ગોવિંદની દેવી બોલી કે તમારા 7 ગામની માલિકા કોઈ રોગ્યું થવા દઉં અને દુઃખ જો પાણી ઘણે પી ન જાવ અને જો મડા હજીબ ન બનાવ લાગ્યો લાગ ન સુકુન મારા 7 ગામની માલિકા તો તમને કૃષ્ણ ગોવિંદની દેવીને ઓળખે કોણ હો બાપ અત્યારે સમય હોય દેવી સમયે બોલે દેવી કાયદે બોલે દેવી વ્યવહાર બોલે દેવીની તક હોય બોલવાની તક હોય વ્યવહારની તક હોય વાણીની તક હોય બાપ આ જગ્યાની માલિકા જે મારી બેસતી નું માંડેલું છે મંડા જે મારો 7 ગામનો જે મઢ છે ને મારો 7 ગામનો બોલતો પાવો છે મિત્રો શબ્દ માથે ધ્યાન આપજો વ્યાણ માથે ધ્યાન આપજો 7 ગામનો બોલતો પાવો 7 ગામનો મઢ આ જગ્યાની માલિકા દેવી છે દેવી બોલે સમાજ ભલે ગમે હોય પણ ધર્મ રહ્યો ને એક રગા ફાંજીનો કાંટો છે દેવથી ખુદો છે રતી બાપ દીદી વ્યાણ ગયો બસુ ભુવાના મક્ષે દેવીએ વ્યાણ ગયો મારી માં બ્યાસરીએ વ્યાણ ગયો કે રતીની જતી થઈ જાગતી ફૂટલી બની ગરજની ગુટલી થી આ જગ્યાની માલપા પવનની ફૂટલી બની અને મારી 7 ગામની વસ્તી માથે જો મેગા ડબરની સાયા નો રાખી જાવ ને તમે જોયેલ મેગા ડબર બાંધ્યો છે માથે તમામ વસ્તી 7 ગામની વસ્તી તમામ નાચ એ મેગા ડબરની હેઠે થઈ મારી ભગવતીને પગે લાગે છે બા તારે દેવીએ વ્યાણ ગાયો ઈ જમાનાની માલિક કે મારા બસોડા કે હા આ જગ્યાની માલિક મેગા ડમર બાંધ હું બેસરી હકમ કરું ઓર્ડર કરું છું જગ્યાની માલિક મારા દેવીને વ્યાણ ગાવો છે મારા કાયદો ગાવો છે મારા પશુ ભગવાનના જમાનાની માલિક મારે અમર વાવતો સડાવો છે મારા અમર કાયદો ગાવો છે બોલ બોલ ત્યાં જગ્યાની માલિકા મેગા ડમર લાવી 4 છેડા પાથરી અને મારી વસ્તી મારા મેગા ડમર હેઠળ આવી અને 3.5 આંગળા પાડે ઓછાવો ટકોરો મારે